We go for the first line. See that one of our favorite festival in India is Deepavali or Diwali, as it is known in North. એવું કે છે વન એટલે એક, ઓફ અવર એટલે કે આપણો, ફેવરેટ એટલે પ્રિય, ફેસ્ટિવલ એટલે તહેવાર, ઇન ઇન્ડિયા એટલે કે ભારતમાં, ઇઝ એટલે છે, દીપાવલી ઓર દિવાળી અથવા તો દીપાવલી, ઇટ ઇઝ નોન ઇન નોર્થ, ઇટ એટલે તે, નોન એટલે ઓળખાય છે, ઇન નોર્થ એટલે ઉત્તરમાં. There is nothing to match the excitement when the crackers go off in the night sky with a loud bang and the brilliant shower of colors. There એટલે ત્યાં, is nothing એટલે કંઈ પણ નથી, to match એટલે સરખાવવું, ધ એક્સાઇટમેન્ટ એટલે કે ઉત્સાહ, વેન એટલે કે જ્યારે, ક્રેકર્સ એટલે કે ફટાકડા, ગો ઓફ એટલે કે ઉપર જાય છે, ઇન ધ નાઇટ એટલે કે રાત્રે, સ્કાય એટલે આકાશમાં, વિથ એટલે સાથે, લાઉડ એટલે મોટા, બેંગ એટલે ધડાકા સાથે, એન્ડ બ્રિલિયન્ટ એટલે કે તેજસ્વી, શાવર એટલે કે ફુવારો, ઓફ કલર્સ એટલે કે રંગનો. એટલે અહીંયા કે છે આ લાઇનની અંદર મિત્રો કે એવું એક પણ વસ્તુ નથી કે જેને આપણે સરખાવી શકાય કે જ્યારે ફટાકડો છે આકાશમાં, રાત્રિના આકાશમાં જાય છે, મોટા ધડાકા સાથે ફૂટે છે અને એમાંથી રંગબેરંગી કલરના તેજસ્વી ફુવારો થાય છે. આની સાથે કોઈ પણ આ ઉત્સાહ સાથે એક પણ વસ્તુ સરખાય અથવા તો મેચ કરી શકાય એવી નથી. મેની ઓફ અસ માઇટ વન્ડર હાઉ ધીસ ફાયરવર્ક્સ આર મેડ એન્ડ વોટ ગોઝ ઇન ટુ ધેમ. એવું કે છે મેની ઓફ અસ, મેની એટલે ઘણો બધા, ઓફ અસ એટલે આપણામાંથી, માઇટ એટલે ચોક્કસપણે, વન્ડર એટલે જાણવા માંગતા હશે, હાવ એટલે કઈ રીતે, ધીસ એટલે આ, ફાયરવર્ક્સ એટલે કે ફટાકડા, આર મેડ એટલે કે બને છે, એન્ડ વોટ એટલે શું, ગોઝ એટલે મૂકવામાં આવે છે, ઇન્ટુ એટલે માં, ધેમ એટલે ફટાકડા, અને આ ફટાકડાની અંદર શું રાખવામાં આવે છે જેથી કરીને આ રીતે કાર્ય કરે છે. The physics and the chemistry of fireworks is as interesting as the sound and the light they emit. એવું કે છે ફિઝિક્સ એટલે અહીંયા થાય છે મિત્રો ભૌતિક વિજ્ઞાન, એન્ડ ધ કેમિસ્ટ્રી એટલે કે રાસાયણિક વિજ્ઞાન, ઓફ ફાયરવર્ક્સ એટલે કે ફટાકડાનું, ઇઝ એઝ ઇન્ટરેસ્ટિંગ એટલે કે એટલું બધું રસપ્રદ છે, ઇન્ટરેસ્ટિંગ એટલે રસપ્રદ, એઝ ધ સાઉન્ડ એટલે કે અવાજ, એન્ડ ધ લાઇટ એટલે કે જે પ્રકાશ છે, they emit એટલે કે બહાર ફેંકે છે. આ જે અવાજ અને પ્રકાશ જેટલું રસપ્રદ છે એટલું જ આનું ભૌતિક વિજ્ઞાન અને રાસાયણિક વિજ્ઞાન આ ફટાકડાની અંદર કામ કરે છે. એના પછી નેક્સ્ટ પેરેગ્રાફમાં આપણે જોઈએ, સી દેટ વોટ હેપન્સ ઇન ટુ ધ નેક્સ્ટ પેરા. ધ સાયન્સ ઓફ ધ ફાયરવર્ક્સ ઇઝ ટેકનિકલી કોલ્ડ પાયરોટેકનિક્સ ફ્રોમ ધ ગ્રીક વર્ડ પાયર મીન્સ ધ ફાયર એન્ડ ધ ટેકનિક્સ મીન્સ ધ એન્ડ આર્ટ. એવું કે છે સાયન્સ ઓફ ફાયર વર્ક એટલે કે વિજ્ઞાન, ઓફ એટલે નું, ફાયર વર્ક એટલે કે ફટાકડાનું વિજ્ઞાન છે, ઇઝ ટેકનિકલી કોલ્ડ એને તકનિકી રીતે કોલ એટલે બોલાવવામાં આવે છે, પાયરોટેકનિક્સ. અને આ પાયરોટેકનિક્સ શબ્દ છે મિત્રો ફ્રોમ ધ ગ્રીક વર્ડ, ગ્રીક ભાષામાંથી આ શબ્દ લેવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે પાયર, PYR મીન્સ મિનિંગ એટલે કે એનો અર્થ થાય છે ફાયર એટલે કે આગ, એન્ડ ટેકનિક મીન્સ એનો મિનિંગ થાય છે આર્ટ એટલે કે કલા, એટલે કે આગની કળા, પાયરોટેકનિક્સનો એવો મિનિંગ થાય છે. પાયરોટેકનિક્સ ઇન્ક્લુડ્સ નોટ ઓનલી ફાયરવર્ક્સ બટ ઓલ્સો અ હોલ રેન્જ ઓફ ડિવાઇસ. પાયરોટેકનિક્સ એટલે કે આ જે તકનિક છે પાયરોટેકનિક ઇન્ક્લુડ છે કે એની અંદર સામેલ કરવામાં નોટ ઓનલી કે નથી ફક્ત આવતું ફાયરવર્ક્સ એટલે કે આ ટેકનિકથી ફક્ત ફટાકડા જ બનાવવામાં નથી આવતા, બટ ઓલ્સો હોલ રેન્જ ઓફ ડિવાઇસ એટલે કે ઘણા બધા ઉપકરણો છે દેટ યુઝ કે જેનો ઉપયોગ થાય છે, સિમિલર મટીરિયલ્સ and principles from safety matches that we use every day to solid fuel રોકેટ બુસ્ટર ઓફ ધ સ્પેસ શટલ. એવું કે છે સિમિલર મટીરિયલ એટલે કે આમાં ફાયરવર્ક્સમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે એ જ મટીરિયલનો એન્ડ પ્રિન્સિપલ એટલે કે સિદ્ધાંતોનો ઉપયોગ થાય છે, ફ્રોમ સેફ્ટી મેચિસ એટલે મિત્રો માચિસ આપણે જે સળગાવીએ છીએ તીલી, એ ત્યાંથી લઈને દેટ વી યુઝ એવરી ડે કે જે આપણે દરરોજ ઉપયોગ કરીએ છીએ, ટુ ધ સોલિડ ફ્યુઅલ રોકેટ બુસ્ટર એટલે કે સોલિડ ફ્યુઅલ ધરાવતું રોકેટ બુસ્ટર કે જે સ્પેસ શટલમાં મોકલવામાં આવે છે, એમાં જે રોકેટ વપરાય છે એની અંદર પણ આ પાયરોટેકનિક્સનો ઉપયોગ થાય છે. અને પછી કે છે ધ હાઉસ હોલ્ડ મેચ ઇઝ કન્સિડર્ડ અ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ. હાઉસ હોલ્ડ એટલે કે ઘરવકરીના સામાનની અંદર જે મેચ આપણે જે દિવાસળી વાપરે છે, ઇઝ કન્સિડર્ડ એટલે કે ઓળખાય છે, સ્પેશિયલ એટલે ખાસ, પાયરોટેકનિક્સ ડિવાઇસ એટલે કે પાયરોટેકનિક તકનિકનું ખાસ ડિવાઇસ ઉપકરણ તરીકે એને ઓળખવામાં આવે છે. કેમ એને એવું એ રીતે ઓળખવામાં આવે છે મિત્રો, જો એઝ ઓલ વી
as all the pyrotechnic effects heat, smoke, light, gas and the sound are present in it. એટલા માટે એને ખાસ ગણવામાં આવે છે કારણ કે પાયરોટેક્નિક્સના ઇફેક્ટ્સ, જે પાયરોટેક્નિક પદ્ધતિની જે બધી ઇફેક્ટ્સ છે એ આની અંદર જોવા મળે છે, જેવી કે હીટ એટલે કે ગરમી, સ્મોક એટલે કે ધુમાડો, લાઇટ એટલે કે ચમક, ગેસ એટલે કે ગેસ, સાઉન્ડ એટલે કે અવાજ, આર પ્રેઝન્ટ કે જે હાજર છે, ઇન ઇટ એટલે કે આ દિવાસળીની અંદર. આપણે જ્યારે દિવાસળી સળગાવીએ છીએ ત્યારે મિત્રો આ દરેક જે ઇફેક્ટ્સ છે એ એની અંદર જોવા મળે છે. એટલા માટે એને કન્સિડર કરવામાં આવ્યું છે ધ સ્પેશિયલ પાયરોટેક્નિક ડિવાઇસ, માચિસની તીલીને. આ મિત્રો પરીક્ષાની અંદર ખૂબ ઇમ્પોર્ટન્ટ આ પ્રશ્ન છે જે પૂછાઈ શકે છે કે કયો ડિવાઇસ છે જે પાયરોટેક્નિક્સના સ્પેશિયલ ડિવાઇસ તરીકે ઓળખાય છે. તો આપણે મેચ કહી શકીએ છીએ. એના પછી નેક્સ્ટ પેરેગ્રાફમાં આપણે જોઈએ શું કહે છે. In the next para, what happens? Let me see into the first line. Some historian says that the black powder, the basic material used into the fireworks, was invented in India. સમ એટલે થોડા, હિસ્ટોરિયન એટલે કે ઇતિહાસકારો, સેઝ એટલે કે કહે છે, દેટ કે બ્લેક પાવડર એટલે કે કાળો પાવડર, દેટ બેઝિક મટીરિયલ, બેઝિક એટલે મૂળભૂત, મટીરિયલ એટલે કે સામાન, કે બ્લેક પાવડર છે મૂળભૂત સામાન છે, યુઝડ કે જેનો ઉપયોગ થાય છે, ઇન ફાયરવર્ક્સ એટલે કે ફટાકડાની અંદર, વોઝ ઇન્વેન્ટેડ, વોઝ એટલે હતો, ઇન્વેન્ટેડ એટલે શોધાયો હતો, ઇન ઇન્ડિયા એટલે કે ભારતની અંદર. સુક્રાંતિ રિટન મોર દેન 2000 years ago has reference to weapons similar to the guns and the projectile weapons. સુક્રાંતિ એક ગ્રંથ છે મિત્રો જેની અંદર રિટન એટલે કે લખવામાં આવ્યું છે, મોર ધેન એટલે કે ના કરતાં વધારે, 2000 years ago એટલે કે 2000 વર્ષો પહેલાં આ ગ્રંથ લખવામાં આવ્યો છે. હેઝ રેફરન્સ કે જેની અંદર સંદર્ભ આપવામાં આવ્યો છે, ટુ વેપન્સ એટલે કે શસ્ત્રોનો, સિમિલર્સ એની અંદર શસ્ત્રોની ઉચ્ચારણ કરવામાં આવ્યું છે, સિમિલર્સ એટલે કે ના જેવા, ટુ ગન્સ એટલે કે ગન, એન્ડ પ્રોજેક્ટાઇલ વેપન્સ, પ્રોજેક્ટાઇલ વેપન એટલે મિત્રો થાય છે કે તોપ મારા જેવું, તોપ ગોળા જેવા શસ્ત્રોનો એની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે 2000 વર્ષ પહેલાં લખાયેલા આ ગ્રંથની અંદર. However, the Chinese are generally considered the pioneer of pyrotechnics. એવું કે છે however એટલે છતાં પણ, ચાઇનીઝ એટલે કે ચીનના લોકો આર જનરલી એટલે કે સામાન્ય રીતે કન્સિડર એટલે ઓળખાય છે, ધ પાયોનિયર, પાયોનિયર એટલે થાય છે મિત્રો કે જેમણે એની શોધ કરી છે, અગ્રેસર અથવા તો અગ્રણી ગણાય છે, ઓફ પાયરોટેક્નિક્સ એટલે કે આ પદ્ધતિના અગ્રેસર ગણાય છે કે એમણે શોધ કરી છે એવું કહેવામાં આવે છે. એના પછી લાસ્ટ લાઇનમાં શું કહે છે, they are said to have developed બ્લેક પાવડર, તે એટલે તેઓ, આર સેડ એટલે કે કહેવામાં આવ્યું છે, તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે, ડેવલપ એટલે કે વિકાસ કરવામાં આવ્યો છે બ્લેક પાવડરનો એટલે કે આ કાળા પાવડરનો, કે શું કહે છે નેક્સ્ટમાં, દેન 1000 years ago એટલે કે 1000 એટલે કે 1000 years એટલે કે વર્ષો અગો એટલે પહેલાં, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બ્લેક પાવડરનો એમનું ઉત્પાદન છે અથવા તો એમની શોધ છે 1000 વર્ષ પહેલાં કરવામાં આવી છે. ઇટ took at least 200 years ago for the knowledge of to spread to the west, and it was only in 1242 that the English monk Roger Bacon revealed the formula of black powder. એવું કહે છે એની અંદર કે ઈટ એટલે તે એટલે કે આ બ્લેક પાવડર, ટૂંક એટલે લીધા, એટલીસ્ટ 200 years, 2 એટલે 200 એટલે 100, ઇયર્સ એટલે વર્ષ, 200 વર્ષ લીધા, ફોર ધ નોલેજ એટલે કે જ્ઞાન મેળવવા માટે, ટુ સ્પ્રેડ એટલે ફેલાવવા માટે, ટુ ધ વેસ્ટ એટલે કે પશ્ચિમ સુધી આ જ્ઞાનને ફેલાવવા માટે કે કઈ રીતે બનાવવું. ઇટ વોઝ ઓનલી, ઇટ એટલે તે, વોઝ એટલે હતો, ઓનલી એટલે ફક્ત, ઇન 1242 એટલે કે 1242ની અંદર, દેટ એન ઇંગ્લિશ મોન્ક એટલે કે એક અંગ્રેજી સંતે કહ્યું હતું જેનું નામ હતું રોજર બેકોન, રિવીલ્ડ ધ ફોર્મ્યુલા ફોર ધ બ્લેક પાવડર. રિવીલ એટલે જાહેર કર્યો હતો, ફોર્મ્યુલા એટલે કે સૂત્ર અથવા તો રસાયણ બનાવવાનું પ્રક્રિયા, ફોર બ્લેક પાવડર, આ બ્લેક પાવડર બનાવવાની પ્રક્રિયા એમણે રિવીલ કરી હતી એ વખતે. અને એમણે સાથે શું કીધું હતું જો મિત્રો બહુ જાણવા જેવું છે, હી કન્સિડર્ડ ઇટ ઇઝ સચ અ ડેન્જરસ સબસ્ટેન્સ that he wrote it in a code language. He consider, he એટલે તેણે કન્સિડર એટલે જણાવ્યું હતું, it એટલે તેને, such a dangerous substance એટલે કે સચ એટલે ખૂબ જ, ડેન્જરસ એટલે ખતરનાક, સબસ્ટેન્સ એટલે પદાર્થ, એણે ખતરનાક પદાર્થ તરીકે પણ જણાવ્યો હતો આ બ્લેક પાવડરને, દેટ હી રોટ, હી એટલે તેણે, રોટ એટલે લખ્યું હતું, ઇન ઇટ એટલે કે તેની અંદર, કોડ લેંગ્વેજમાં એટલે કે સાંકેતિક ભાષામાં લખ્યું હતું કે આ જે પાવડર છે સાચે જ બહુ ખતરનાક પાવડર છે. એના પછી નેક્સ્ટ પેરામાં શું કહે છે, લેટ વી સી વોટ હેપન્સ ઇન ધીસ નેક્સ્ટ પેરા.
See that into the next para we can see the basic formula of the black powder or a gunpowder has remained unchanged for centuries. Basic એટલે કે પાયાનો ફોર્મ્યુલા એટલે કે સૂત્ર of black powder or a gunpowder. આ જે બ્લેક પાવડર બનાવવાનું પાયાનું જે સૂત્ર છે has remain એટલે રહ્યું છે, unchanged એટલે કે બદલાવ્યા વગરનું, for centuries એટલે કે ઘણા વર્ષો સુધીથી, એટલે કે 100 વર્ષો સુધીથી કે અથવા તો એનાથી પણ વધારે, એટલે કે આમાં કોઈ ફેરફાર થયો નથી બ્લેક પાવડર બનાવવાના ફોર્મ્યુલાની અંદર. It is a blend of potassium nitrate, charcoal and the sulfur in the ratio of 75:15:10 by weight. ઈટ એટલે તે, ઇઝ એટલે છે, બ્લેન્ડ એટલે કે મિશ્રણ. આ જે બ્લેક પાવડર છે મિશ્રણ છે ઓફ પોટેશિયમ નાઇટ્રેટનું, ચારકોલ એટલે કે કોલસાનું, એન્ડ સલ્ફરનું છે એની અંદર મિશ્રણ. ઇન ધ રેશિયો એટલે કે પ્રમાણમાં. કયા પ્રમાણમાં છે? જો 75:15:10 પ્રમાણની અંદર આ ત્રણેય પદાર્થનો મિશ્રણ કરવામાં આવે છે. બાય વેટ, વજન દ્વારા. It is almost the perfect combination as it is and no further improvements or alternation need be made. એવું કહે છે ઈટ એટલે તે, ઇઝ એટલે છે, ઓલમોસ્ટ એટલે મોટા ભાગનું, પરફેક્ટ એટલે શ્રેષ્ઠ રીતે, કોમ્બિનેશન એટલે મિશ્રણ. આ જે મિશ્રણ છે એ સંપૂર્ણ રીતે યોગ્ય છે. ઇટ ઇઝ એટલે ઈટ એટલે તે, ઇઝ એટલે છે, નો ફર્ધર એટલે કે બીજું કોઈ પણ, ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સુધારા લાવવા માટે, અથવા તો અલ્ટરનેશન એટલે કહેવામાં આવે છે કે પરિવર્તન. આની અંદર ન તો કોઈ સુધારાની જરૂર છે અથવા તો પરિવર્તનની જરૂર છે. નીડ એટલે જરૂર છે, બી મેડ એટલે બનાવવા માટે. આ જે વર્ષોથી ચાલ્યું આવ્યું છે એ જ ચાલતું આવે છે, એ જ રીતે બનાવવામાં આવે છે. એના પછી નેક્સ્ટ શું કહે છે લો, expert says that this might be the only chemical product still using the same age-old proportion and the manufacturing techniques. એક્સપર્ટ્સ એટલે કે નિષ્ણાંતો, સેઝ એટલે કે કહે છે, નિષ્ણાંતો કહે છે કે ધીસ એટલે આ, માઇટ બી એટલે ચોક્કસપણે, ઓનલી એટલે ફક્ત, કેમિકલ પ્રોડક્ટ એટલે કે કેમિકલ ઉત્પાદન કે જે સ્ટીલ એટલે કે હજી સુધી યુઝિંગ એટલે કે ઉપયોગ થાય છે, સેમ એજ ઓલ્ડ એટલે કે જૂના વર્ષો પ્રમાણે જ, પ્રોપોર્શન એટલે મિત્રો કહેવામાં આવે છે કે પ્રમાણમાં, એન્ડ મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદનમાં, ટેકનિક્સ એટલે કે પદ્ધતિમાં. એટલે કે આ એ જ પદાર્થ છે કે જે વર્ષો સુધી જૂના પ્રમાણ અને પદ્ધતિ દ્વારા એનું ઉત્પાદન થાય છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. આવું એક્સપર્ટ દ્વારા, નિષ્ણાતો દ્વારા કહેવામાં આવ્યું છે. એના પછી જો નેક્સ્ટ શું કહે છે પેરામાં, લેટ વી સી વોટ એવર. However, with the development of modern chemistry, light and the color effect have become common in fireworks. However, છતાં પણ, with the development, with એટલે વડે, development એટલે કે વિકાસ, of modern chemistry એટલે કે નવા રસાયણ વિજ્ઞાનના ઉત્પાદન અથવા તો વિકાસના કારણે, લાઇટ એટલે કે ચમક અથવા તો ઉજાસ, એન્ડ કલર એટલે કે રંગની ઇફેક્ટ્સ આપણે જે જોઈ શકીએ છીએ ફટાકડાની અંદર ઇફેક્ટ્સ, એની વાત કરવામાં આવી છે. હેવ બીકમ એટલે કે બની છે, કોમન એટલે સામાન્ય, ઇન ફાયરવર્ક્સ એટલે કે ફટાકડાની અંદર. હવે નવા રસાયણશાસ્ત્ર પ્રમાણે, નવા રસાયણ વિજ્ઞાન પ્રમાણે ફટાકડાની અંદર કલર અને જે ચમક છે એની જે ઇફેક્ટ્સ છે એ હવે સામાન્ય બની છે, એવું કહે છે આ લાઇનની અંદર. In the last century, the discovery of aluminium, magnesium and the titanium, which burn at high temperature, emitting the bright light, dramatically improved the brilliance of fireworks. એવું કે છે ઇન ધ લાસ્ટ સેન્ચુરી એટલે કે વર્ષો પહેલાં, ધ ડિસ્કવરી એટલે કે શોધ કરવામાં આવી, ઓફ એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ એન્ડ ટાઇટેનિયમની, વિચ બર્ન કે વિચ એટલે કે જે બર્ન એટલે બળતું હતું, એટ હાઈ ટેમ્પરેચર એટલે કે ઊંચા તાપમાન પર, એમિટિંગ એટલે કે બહાર ફેંકતું હતું, બ્રાઇટ એટલે ચમકતી, લાઇટ એટલે કે લાઇટ, ડ્રામેટિકલી એટલે કે નાટ્યાત્મક રીતે, ઇમ્પ્રૂવ કે એનો સુધારો કરવામાં આવ્યો, ધ બ્રિલિયન્સ ઓફ ફાયરવર્ક્સ એટલે કે બ્રિલિયન્સ એટલે કે તેજસ્વીતા ઓફ ફાયરવર્ક્સ એટલે કે ફટાકડાની, એના દ્વારા એમાં સુધારો કરવામાં આવ્યો અને આ રચના કરવામાં આવી. એના પછી નેક્સ્ટ શું કહે છે, સિમિલરી કલર્સ ટુ આર રિસન્ટ ડેવલપમેન્ટ. સિમિલરી એટલે સાથે સાથે, કલર્સ એટલે કે રંગો, ટુ એટલે પણ, આર એટલે છે, રિસન્ટ એટલે કે હાલની, ડેવલપમેન્ટ એટલે વિકાસ. હવે ફટાકડાની અંદર રંગ અલગ અલગ કલરના દેખાય છે, એ પણ એની અંદર ઉમેરવામાં આવે છે. ધ પ્રિન્સિપલ કલર એમિટર્સ ઇન પાયરોટેકનિક્સ વેર આઇડેન્ટિફાઈડ આફ્ટર ધ ડેકેડ્સ ઓફ રિસર્ચ. એવું કહે છે ધ પ્રિન્સિપલ એટલે કે સિદ્ધાંત, ઓફ કલર એમિટર્સ એટલે કે રંગોને બહાર ફેંકવાનું, ઇન પાયરોટેકનિક્સ એટલે પાયરોટેકનિક પદ્ધતિની અંદર, વેર આઇડેન્ટિફાઈડ એટલે કે એની શોધ કરવામાં આવી અથવા તો ઓળખવામાં આવ્યા, આફ્ટર એટલે પછી, ડેકેડ્સ એટલે કે દશકો, ઓફ રિસર્ચ એટલે શોધ, સંશોધન પછી, દશકોના સંશોધન પછી ફટાકડાની અંદર આ રંગોને ઉમેરવાનું અથવા તો એને બહાર ફેંકવાની તકનિક છે એની શોધ કરીને અંદર મૂકવામાં આવ્યા. ધીસ કલર્સ આર ફોર્મ
in one of 2 days it called illuminescence and incandescence. મિત્રો આ જે બે શબ્દો છે એ આપણે ઉચ્ચારની અંદર પણ થોડા અઘરા છે, પરંતુ એને સમજશું આપણે. પહેલો શબ્દનો ઉચ્ચાર થાય છે લ્યુમિનેન્સિસ અને બીજા શબ્દનો ઉચ્ચાર થાય છે ઇન્કેન્ડેન્સન્સિસ. એટલે આનો અર્થ એવો થાય છે કે ધીસ કલર્સ એટલે કે આ કલરો ફોર્મેડ એટલે કે બનાવવામાં આવ્યા ઇન વન ઓફ 2 વેઝ, બે રસ્તા રીતે અથવા તો બે પદ્ધતિથી. જે પહેલી પદ્ધતિ હતી જેને કહેવામાં આવ્યું છે લ્યુમિનેન્સિસ અને બીજી પદ્ધતિ છે જેને કહેવામાં આવ્યું છે ઇન્કેન્ડેન્સિસ. આ બે પદ્ધતિ દ્વારા આની અંદર રંગ અથવા તો કલરનો ઉમેરવામાં આવ્યો. એના પછી નેક્સ્ટ પેરેની અંદર એનું ડિસ્ક્રિપ્શન આપ્યું છે કે આ પદ્ધતિ શું છે અથવા તો આ લાઇટની અંદર શું કરવામાં આવે છે. સીધા મિત્રો